અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે, જેમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. અંબાજી ખાતે આગામી 8 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર સુધી 7 દિવસનો ભાદરવી પૂનમનો મેળો ભરાય છે. ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં પદયાત્રીઓ આવતા હોય છે, ત્યારે શ્રદ્ધાળુઓના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે રહી બનાસકાંઠા જિલ્લા ફૂડ અને ડ્રગ વિભાગ દ્વારા ખાણીપીણીના રેસ્ટોરન્ટ તેમજ અન્ય સ્ટોલ ઉપર દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંબાજી ખાતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આજે 300 કિલો જેટલી અખાદ્ય સામગ્રીનો નાશ કરવામાં આવ્યો હતો. ફરસાણ તળવા માટેનો 35 કિલો તેલનો પણ નાશ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને અંબાજીમાં ફાફડા ગોટા જેવી ખાદ્ય સામગ્રીમાં વોશિંગ પાવડર નખાતા હોવાની હકીકત સામે આવતા અને ફૂડ વિભાગ પણ ચોંકી ઉઠ્યું હતું. તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સાથે અંબાજીમાં પ્લાસ્ટિક ઉપરનો પ્રતિબંધ હોવા છતાં જાહેરમાં પ્લાસ્ટિકનું વેચાણ થતું હોવાથી 12 કિલો જેટલો પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પ્રસાદ પૂજા પાની સામગ્રી ઉપર પણ કડક કાર્યવાહી હાથ ધરાતા મોટાભાગની દુકાનોમાં પ્રસાદના પેકેટમાં લખેલા વજન કરતાં ઓછું વજન મળતા પણ કાર્યવાહી કરવામાં આવી હતી. મેળામાં ફૂડ એન્ડ ડ્રગની 15 જેટલી ટીમો બનાવવામાં આવેલી છે, જે મેળો પૂર્ણ થાય ત્યાં સુધી કામગીરી કરતી રહેશે તેમ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું. પૂનમનો મેળો 8 તારીખથી શરૂ થઈ રહ્યો છે. મેળાને અનુલક્ષીને આમ તો અમે ગયા 8મી તારીખથી સેમ્પલિંગની કામગીરી ચાલુ કરી છે, પણ આજરોજ સ્પેશિયલ ડ્રાઈવ તરીકે અમે ખાસ હોટલો અને ફરસાણ વિકતી લારી ગલ્લા અને પાણીપુરી તેમજ શરબતની સ્પેશિયલ તપાસની ઝુંબેશ રાખી હતી. એમાં અમે આજરોજ લગભગ તમામ ખાદ્યચીજો જેવા કે ફાફડા, કે જે ફાફડામાં ખાસ કરીને વોશિંગ પાવડરનો ઉપયોગ થતો હતો, એ તમામ ફાફડા, વાસી પાઉ તેમજ અન્ય ખાદ્યચીજો આશરે 350 થી 350 કિલો જેટલો જથ્થો અમે નાશ કરાવ્યો છે. તે ઉપરાંત ખાદ્યતેલ કે જે TPC 25થી ઉપર ના હોવું જોઈએ, આમ અમે જે લગભગ 30 થી 40 કિલો જેટલું નાશ કરાવ્યો છે, જેનું TPC લગભગ 25ની પણ નજીક પહોંચવા આવ્યો, તો એ તમામ જથ્થો અમે નાશ કરાવી દીધો છે. આશરે 30 થી 40 કિલો જેટલો તેલનો જથ્થો અમે નાશ કરાવ્યો છે, જે તેલ થાઈ તેલ તરીકે ઉપયોગમાં લેવાતું હતું. પ્લાસ્ટિક અમે 12 કિલો જેટલું પ્લાસ્ટિકનો જથ્થો સાથે સવિશેષમાં અમે આ પ્લાસ્ટિકની પણ ઝુંબેશ ચલાવી હતી કે જેમની પાસે પ્લાસ્ટિક મળતું 12 કિલો જેટલો પ્લાસ્ટિકનો જથ્થો પણ અમે નાશ કરાવ્યો છે. અને સાથે સાથે અત્યાર સુધી આ કામગીરી અમે સતત ચાલુ રહેશે અને આ સમગ્ર કાર્યવાહી અમે દસથી બાર ટીમો જેટલી ભાદરવી સુધી હવે આ કામગીરી સતત કરતી રહેશે.